હે ગાઈસ, વેલકમ બેક ટુ માય ચેનલ માય કિચન। આજે આપણે જોવાના છીએ ચીઝ કોર્ન બોલ્સ। ચીઝ કોર્ન બોલ્સ મેં માંડવીના સેરેના બીચ રિસોર્ટમાં ટેસ્ટ કરેલો। એ મને ખૂબ જ ડિલિશિયસ લાગેલો અને એનું પ્રેઝન્ટેશન પણ જબરજસ્ત હતું। તો આવો એની રેસીપી જોઈ લઈએ। ચીઝ કોર્ન બોલ્સ બનાવવા માટે મકાઈને બાફી લીધી છે, મીઠું નાખીને 3 સીટી પાડી। હવે આપણે એને છીણી લઈએ। મકાઈ છીણાઈ ગઈ છે, મિક્સિંગ બાઉલમાં મેં લઈ લીધી છે। એની અંદર નાખીશું બટાકું બાફેલું, વન ટીસ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ, હાફ ટીસ્પૂન મરી પાવડર, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન સોલ્ટ। મિક્સ કરી લઈએ સારી રીતે। સારી રીતે મિક્સ થઈ ગયું છે। હવે એમાં 2 ક્યુબ જેટલા ચીઝ છીણીને એડ કરવાના છે। આની અંદર જ તમે કોથમીર, પેપ્રિકા એ બધું એડ કરી શકો, પણ મારે સેમ સેરેના બીચ રિસોર્ટ જેવા બનાવવા છે એટલે હું નથી એડ કરતી। હવે આની અંદર 1 ટીસ્પૂન જેટલો કોર્નફ્લોર, 2 ટેબલસ્પૂન મોટી ભરીને બ્રેડ ક્રમ્સ મિક્સ કરી લઈએ સારી રીતે। સાઈડમાં એક બાઉલમાં મેં 1 ચમચી જેટલો કોર્નફ્લોર અને 2 ચમચી જેટલો મેંદો લઈ અને એમાં પાણી એડ કરીને સેલેરી બનાવી દેવાની છે। હવે આપણે આને નાની નાની સાઈઝના બોલ્સ બનાવવાના છે। આ રીતે બધા જ બોલ્સ બનાવી લેવાના છે। ચીઝ કોર્ન બોલ્સ બધા જ આપણા વળાઈ ગયા છે। હવે આપણે ગેસ ઓન કરીને તેલ ગરમ કરવા મૂકી દઈશું અને સાઈડમાં આપણે બોલ્સને આ સેલેરી બનાવી છે આમાં આ રીતે કોટિંગ કરવાનું છે। કોટિંગ કરીને આ રીતે બ્રેડ ક્રમ્સને આમાં આવી રીતે નાખીશું અને આમાં લઈ અને આ રીતે કોટિંગ કરવાનું છે ઉપરથી। આ રીતે હું બધા જ બોલ્સને કોટિંગ કરી લઈશ। જોઈ લઈએ તેલ આવી ગયું હોય તો આપણે ચીઝ કોર્ન બોલ્સને ફ્રાય કરી લેવાના છે। સરસ આવી ગયું છે। પહેલાં ફાસ્ટ ગેસ હતો, હવે સ્લો કરી દઈએ। આ રીતે ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે। ચીઝ કોર્ન બોલ્સ બધા જ તળાઈ ગયા છે। હવે આપણે પ્લેટિંગ કરી લઈએ। ડિલિશિયસ એવા ચીઝ કોર્ન બોલ્સ સેરેના બીચ રિસોર્ટ જેવા જ રેડી છે। તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, વિડીયો શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ પણ જરૂર કરજો। બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ।